હેલો ગાઈઝ, વેરી વેરી ગુડ મોર્નિંગ એન્ડ વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ એન્ડ વેલકમ ટુ માય ન્યુ બ્લોગ્સ. તો આજે આપણે જવાના છે લગ્નમાં. લગ્નમાં કોના લગ્નમાં? મારા લગ્ન નહીં, બીજા ભાઈબંધના લગ્ન છે. ત્યાં જવા, ભાઈબંધના નહીં, ભાઈબંધના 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 લગ્ન છે. તો ત્યાં જવાનું છે, કારણ કે મને આમંત્રણ આવ્યું છે તો મારે જવું પડે એમ છે. ભાઈબંધના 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 લગ્નમાં પણ. તો આપણે લેટ્સ ગો, ફટાફટ જઈએ. હજી મારે નાવાનું બાકી છે. અહીંથી હું આવ્યો 3 વાગે, ખબર છે? તો હીરો જેવો લાગું. કઈ મારે જાજી વાત કરવી નથી હવે, ના કે હું પછી આમાં જ્ઞાન દેવા હોય છે ને તો બહુ અઘરું પડી જશે મને. તો ફટાફટ આપણે છે ને ભાઈ નાહી લઈ, મસ્ત મજાને નાહ ક્યાંથી? હજુ મારે ગાડી સાફ કરવાની છે. કાલે રાત ના આવ્યો ને ભાઈ, એવડી સ્પીડમાં ગાડી આકી છે ને મેં, તો આખી છે ને ટૂંકમાં ભરાઈ ગઈ છે. કેવા વારી ધૂળ મારી યાર, બીજા કેવા વારી ભરાય? તો ફટાફટ આપણે છે ને ગાડી પહેલાં સાફ કરી નાખી. મારી નજર આમ જાય છે, મને ખબર છે, પણ કેમેરો છે અહીંયા, કારણ કે આજે હું સેલ્ફી કેમેરાથી ઉતારું છું એટલે તમને મારી નજર ત્રણ લાગતી હોય. પણ ના, તમારો ભાઈ ત્રાહો નથી, સીધો છે, સીધો. બરાબર, તો ફટાફટ ચાલો આપણે ગાડી ધોઈ નાખી, લઈ નાખી. તો ભાઈ નાહી ધોઈને એકદમ પાછા કમ્પ્લીટ થઈ ગયો છું અને ગાડીની અંદર ગાભો પણ મારી દીધો છે. જોવા બહુ નથી લાગ્યો છું એવું, પણ હાલે આપણા પૂરતું. તો ફટાફટ છે આપણે નીકળે ભાટિયા. ઓ ભાઈ, આ ગેટ ખોલવાની એવી કહે છે, ગેટ ખોલવાનો પછી ગાડી બહાર કાઢવાની. તો લેટ્સ ગો, આપણી સવારી થઈ ગઈ છે ચાલુ. તો ભાઈ આપણે લગ્નમાં જતા હોય અને ચશ્મા ના હોય એવું હાલે? હું આવ્યો હું ચશ્મા લેવા. ભાઈ ફોટો દોવાને દેખાડજો, વધારે નહીં મૂંગા, આપણું બજેટ એટલું જ છે. પચામ થતું હોય તો હોવા નથી જાવ. તો ભાઈ ચશ્મા લઈ લીધા છે, મસ્ત મજાના કેવા લાગે છે કેજો. 80 રૂપિયાના ચશ્મા આવ્યા છે, બંધ જ 80 રૂપિયાના ચશ્મા આવ્યા છે, કેવા લાગે જરૂરથી કેજો. બરાબર, હા બાબા લઈ લઈ, બાપા લઈ લઈ, તમે ઉતામળ તો દૂર. તમારે હજી બધું બાકી છે, તમારે થઈ ગયું. ભાઈ લગ્ન માં પહોંચી ગયા છે અને અહીંયા છે ને ઢોલ ને એવું બધું બહુ વાગે છે એટલે અમારો અવાજ તમને ટૂંકમાં પ્રોપર નહીં આવે. અને આપણો મિત્ર આવી ગયો છે, મિત્ર અમારો મસાલો બનાવે છે. વાહ, વાહ, કરી નાખજો, હવે કરવાનું છે ભાઈ, ભૂલાય નહીં. હાલો ભાઈ મેલો, હા લાડુ આવી ગયો, ચવાણો બોલતા જજો. હવે કઈ મીઠું મીઠું લાગે. અરે આવી ગયા, અરે આવી જાઓ, હું જાણે ડૂચા દેવાનો. ભાઈ થારી છે ને ભરી લીધી છે ઓકાત બાર. બરાબર, હવે આપણે ફૂટાડવાની છે, વધતા વધતા આપણે કરવાનું છે ને, ખબર છે ને તમને. તો ભાઈ આ બધા આપણા સબસ્ક્રાઈબર છે અને આ ખાઈ ગયા છે. બરાબર, આપણે હજી લઈને આવ્યા છે, અમારું સેટિંગ વિખાઈ ગયો. તમે ઊભા થઈ જાઓ ને, અમે ખાવું હું ખા, પાછું લ્યો. તો ભાઈ લગ્ન માં તો બહુ બહુ બોલતો હતો, કઈ મેળ આવ્યો ને, ઢોલ ને ડીજે ને એવું બધું વાગતું હતું ને, કઈ બોલવાનો મેળ જ નતો આવતો. અત્યારે છે ને ભાઈ, હવે પાટી જમી લીધું છે, એકદમ ફ્રી છે. મેં કીધું કપડા લેતા આવી, કારણ કે કપડા તમારો ભાઈ બહુ લે છે. તો કપડા લેવા જવા છે આપડે, તો જઈ હાલો જોઈ કેવા મજા આવે ના આવે જોવાય. તો ટી શર્ટ કેવું લાગે જરા કમેન્ટ કરી નાખજો. બરાબર, તો અત્યારે ગોરબાપન દુકાન આવ્યો છું અને અત્યારે ઠંડુ પી છે પેપ્સી. ગોરબાપા કે ચાલ તને પેપ્સી પાવ, ચાલો પાવ મને. તો અત્યારે મસાલો બનાવે છે ગોર દાદા. આપણે ક્યાંક ફરવા જાય હાલો ને, આમ મજા ના આવે હવે. હાલો તું કે નીકળી જાય, બીજું લે લદ્દાખ નીકળી જાય. ચાલો તો કઈ પ્લાનિંગ કરીએ અને નીકળે, મજા આવશે ભાઈ. મસ્ત મજાનું હોય ને લગ્ન પતાવીને આવી ગયા છીએ. આજે બીજો દિવસ ઉગી ગયો છે અને મારા પપ્પા શું કરે છે ખબર છે? એકદમ દેશી પ્રકારનું શાક બનાવી રહ્યા છે. કે શું બનાવો છો અજય ભાઈ? ગુવારનું. વાહ, અર્જુનભાઈ અમારા છે ને, અર્જુનભાઈ રસોયા છે, મારા પપ્પા છે ને, એને બધું ફાવે જમવાનું. મારા મમ્મી કે તારા હાથનું મને શાક ના ભાવે, પછી મારા પપ્પા બનાવે. અને બનાવે કેમાં ખબર? એકદમ જૂનું છે ને, દેશી જૂનું વાળી ટોપિયું છે, કાળા કલરનું, બ્લેક કલરનું, એમાં જ ભાવે. વાહ અજાભાઈ વાહ, આમાં મજા આવે ને બનાવવાની. વાહ ભાઈ વાહ, એ ક્યાં સબ મસાલે? ચટણી ડાલ રહે, ચટણી ડાલ રહે હો, કો બોલતે હલ્દી, હલ્દી, અચ્છા, ઓર નિમક, ઇધર ગયા નમક, સાલ્ટ. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. તો આવા બધા છે ને નોખા નોખા કારીગરો છે એમ ઘરમાં, બધા બધાને અલગ અલગ વસ્તુ બનાવતા આવડે છે, એટલે તમારે કંઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં કે એક જણો બહાર હોય તો આમ તેમ. કોઈ ભૂખુરી જ નહીં અમારા ઘરમાં, મજા આવે બનાવી લે. અને મારા મમ્મીને કઈ ધંધો નમરે, કઈ ધંધો નમરે જો.
ફોન માં વાતું કરે છે અને બાપ દીકરા કુઈચે મેળી છે, બધું જમવાનું બનાવ્યું છે, આ કઈ લાયક જ કેવાય. તો ભાઈ હું અને પ્રદીપભાઈ અત્યારે આવી ગયા છીએ એક લગ્ન માં, એક મિત્ર ના લગ્ન અટેન્ડ કરવાના હતા તો ત્યાં આવી ગયા છીએ. અત્યારે બધા વરરાજો અમે બધા આખી ટુકડી નીકળી છે. અત્યારે અમે ક્યાં જઈશું ખબર છે? ઓલા ડ્રેગન ફ્રૂટ હોય ને એનો બગીચો છે, ટૂંકમાં એની વાડી છે, ત્યાં જાય છે. આપણે ડ્રેગન ફ્રૂટ ખાવાના છીએ અને મોજ કરવાના છે ફૂલ. અને આ લોકો યાર બહુ મારું માન સન્માન કર્યું યાર, મારું સન્માન કર્યું અને મને ગધડી નું ઇમોશનલ કરી નાખ્યો તો બરાબર. હું તમને ક્લિપ એડ કરી નાખી આમાં. તો અત્યારે છે ને બધા આવી ગયા છીએ, તો બધા લોકો આવી ગયા છે. તો આપણે ક્યાં છે, વાડી ક્યાં છે? સીઝન નથી, અમે તો મોટી લાલ ચા આવ્યા હતા કાકડી દેવા માંડી. કઈ હું છે નહી ભાઈ, કઈ વાંધો નહીં. વચમાં ભીંડી વાવેલી છે અને જો ભાઈ આખી ટીમ છે. વાહ ભાઈ વાહ. ઓહો ભાઈ આમાં તો કાંટા આવે જોજો. આ ટૂંકમાં છે ને ઓલા હાસલા હોય ને એ પ્રકારનું જ છે, આમાં કાંટા ઓછા હોય, એમાં વધારે હોય. તો ભાઈ ફરી પાછું સવાર થઈ ગયું છે અને ફાંકી થયેલી છે, તો ફાંકી લેવા જાઉં છું પપ્પા પાસે. એ બધા છે ને મોટર કાઢે છે વેકરામાં, તો અહીંયા જવું જોશે. ચાલો ચાલો ચાલો. જો ભાઈ જો તમે સવારના પોરમાં કેવી મહેનત કરી છે. આ પાઇપ છે, હવે મોટરનો પાઇપ છે, અહીંયા કાઢી એવા અહીં રાખી છે. હવે પપ્પા કઈ રીતે રાખવાનું છે? તો ભાઈ ફાઇનલી લગ્ન પતાવીને ઘરે આવી ગયો છું. ઘરે નિંદર કરી લીધી છે, મસ્ત મજાનું નાયો નથી, હાથ પગ ધોઈ લીધા છે, કપડાં બદલાવી લીધા છે. અને અત્યારે હું જાઉં છું જામનગર, કારણ કે અમારે એક વિડીયો શૂટ માટે જવાનું છે. અમારા કેશુરભાઈ કિંગ આવી ગયા છે અને આપણા એડિટર પણ આવી ગયા છે પાછળ બરાબર. અને મસ્ત મજાની મોજ કરવાના છીએ, એન્જોય કરવાના છીએ અને ભાઈ વિડીયો શૂટ કરવાના છીએ. આપણી નવી ચેનલમાં વિડીયો આવવાનો છે, તો જરાક જોઈ લેજો. જરાક હું તમને તો સ્ટોરી બોરી મેલીને તમને જાણ કરી દઈ બરાબર. પણ આપણે ભૂકા કાઢવાના છે બરાબર, એમાં તમે જરાક ધ્યાન દેજો. ભાઈ તમારો ભાઈ ગરીબ બહુ છે બરાબર, અમે અહીંના રસ્તા બહુ ખરાબ છે, તમારો ભાઈ બહુ ગરીબ છે. આ કાઢ્યા ભરે કાઢ્યા ભાઈ, હવે હગાઈ થતી હોય તો ના થાય. આવા રસ્તા હોય ગામમાં તો આ ગામમાં કોણ દીકરી દઈએ, આ કોઈ ગામ છે કેવું નથી મારે ભાઈ. અમે છે ને થોડાક આગળ આવ્યો છે, હવે ફાટક બંધ થઈ ગઈ. અમારા કિસ્મત ફૂટા છે એકદમ યાર, જોઉં છું ફાટક બંધ છે. બધા અમારા સામે જોયું છે કે આ તો ઓલો શો કરે. ઈ છો ભાઈ હું કરી લઉં તમે એક ભાઈ આવી જજો. આમાં ક્રેટાનું ઓરન ફિટ કર્યું આ ટ્રેન વાળા, હજ કે ભાઈ હજ કોપી પેસ્ટ કરે. તો ભાઈ આપણે એક નવી ચેનલ બનાવી છે, એની અંદર આપણે એક વિડીયો આજે શૂટ કરવાનો છે બરાબર. મસ્ત મજાનો વિડીયો છે, તો જોવાનું ભૂલજો નહીં. આપણી નવી યુટ્યુબ ચેનલની અંદર આવી જશે. નવી યુટ્યુબ ચેનલની લિંક છે ને હું મારા બાયોની અંદર નાખી દઉં, સોરી ડિસ્ક્રિપ્શનની અંદર. મને ઇન્સ્ટાગ્રામનું યાદ રહી ગયું છે. તો અત્યારે છે ને મારે ફૂડ ઉપર કંઈક વિડીયો બનાવવાનો છે. તો અમે સારી સારી હોટલ છે ને જામનગરની અંદર ગોતી છે, કોઈ ના ગોતી છે પણ નથી મળતી. ભાઈ જગદીશ ડેર આવી ગયો છે. એ જગદીશ યા, હેલો હેલો. ઉઠીને દોડ્યો આવ્યો, ખબ ખબ કરતો. હું તો ખબતા હોતા. કઈ વાંધો નહીં યાર, અમે લોકો છે ને મસ્ત મજાની હોટેલ ગોતી પછી કરીએ. અને અમારા ભાઈ એડિટર ભાઈ કેમ છો ભાઈ, મજામાં? મજામાં. તો બસ મજા જ કરવાની, બાકી મજા જ મજા. બોલ હું કે જગદીશ ડેર જીવનમાં શું છે? પૈસા નું કઈ ના આપે જગદીશ ડેર, પૈસા પૈસા કરે. પૈસા નું ના આવે અમારે લોકો ને હે ને, તો અમે તળાવ ની પાડે જઈશું અને ત્યાં થોડાક ફોટા ફોટા ક્લિક કરશું પછી ઘરે નીકળી જશું. હા ડ્રાઈવર ગાડી હેન્ડો પાછળ બેસવાની ઓકાત છે ને ડ્રાઈવર ડ્રાઈવર કરે છે. તો આ ક્યાં બેઠા છે? નીકળ નીકળ હાલ. તો ફાઇનલ ભાઈ તળાવની પાળે આવી ગયા છે. વચમાં ઓલા ઓલું કિલ્લા જેવું શું છે? એ જગદીશ ડેર એ મ્યુઝિયમ છે ને? વાહ ભાઈ આ છે ને મ્યુઝિયમ છે. પાણી છે ને હુકાવા માંડ્યું છે તળાવમાં, ઓછું પડી ગયું છે. બતાકો ને એવું બધું છે, પબ્લિક છે પણ ઓછી છે હજી અત્યારે. તો જરાક રખડી આમાં ભાઈ, તમે બધા તળાવની પાળે રખડવા આવતો ને તો તમને એક વસ્તુ ખબર હોવી જોઈએ. અહીંયા જારી છે ને ભાઈ, જારી આ કેટલી ફેમસ છે તમને ખબર છે? આ જારી તમે મને કમેન્ટ કરજો, ખબર પડી ગઈ હોય તો કમેન્ટ કરો. તો ભાઈ તળાવની પાળની સામે સામે આ કયો આ શું બને છે? ભુજિયો કોઠો બને છે ભાઈ,
ભૂજીઓ કોઠો ભજીયા કુંતીએ ભાઈ હવે અમે ખાવાના છે નેચરલ પાણીપુરી બરાબર એકદમ નેચરલ પ્રકાર થી બનાવે છે આ ભાઈ અને ચલો ટેસ્ટ કરાય ભાઈ નેચરલ પાણીપુરી આવી ગઈ છે ચલો જાય ખાઈ લઈએ હા